થરાદ તાલુકા ખાતે નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું। મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં લોકાર્પણ સાંસદ સહિત અગ્રણીઓ રહ્યા ઉપસ્થિત। બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનો આજે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને જયદ્રથસિંહ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક અધિકારીઓ તેમજ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત ઉપસ્થિત રહ્યા હતા। સમગ્ર રાજ્યમાં એક તરફ કોરોના વાયરસની મહામારી ચાલી રહી છે, ત્યાં બીજી તરફ લોકડાઉન ખુલ્યા બાદ સરકારી કચેરીઓના લોકાર્પણ તેમજ ખાતર મોહર સહિતના કામો પણ હાથ ધરવામાં આવ્યા છે। તે ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા મનરેગા સહિતના રોજગારી પૂરી પાડતા કામોને પણ શરૂ કરી દેવામાં આવ્યા છે, જેને પગલે લોકોને રોજગારી પણ મળી રહી છે। ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને જયદ્રથસિંહ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું હતું। આ કાર્યક્રમમાં સાંસદ પરબતભાઈ પટેલ તેમજ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, જિલ્લા કલેક્ટર સંદીપ સાગલે, જિલ્લા વિકાસ અધિકારી તથા તાલુકાના અન્ય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની ગાઈડલાઈન અનુસાર સોશિયલ ડિસ્ટન્સ સહિતના નિયમો સાથે કાર્યક્રમમાં જોડાયા હતા। રિપોર્ટર નારાયણ ચૌધરી, થરાદ। રાજ્યના સંવેદનથી નેતૃત્વ એની શક્તિવાળા આદરણીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે અને રાજ્યકક્ષાના મંત્રી આદરણીય જયદ્રથસિંહજીની હાજરીમાં રાજ્યમાં જુદા જુદા સ્થળે અમરેલીમાં જિલ્લા પંચાયત ભવન, થરાદ, ડોલવણ અને બિરુડા તાલુકા પંચાયતના ભવનોનું જે લોકાર્પણ કર્યું છે એના ભાગરૂપે આજે થરાદમાં પણ થરાદ તાલુકા પંચાયતનું ભવન કે જેનું 2,40,00,000 તે નિર્માણ થવાનું હતું એ કામ પૂરું થતાં અહીં કલેક્ટર શ્રી સંદીપ સંગ્રહ સાહેબ, આપણા ડીડીઓ શ્રી દહિયા સાહેબ, સાથે સાથે ધારાસભ્ય શ્રી, સાથે મારા તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને બધા જ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને આગેવાનોની હાજરીમાં, તમારી બધાની હાજરીમાં બધું આ લોકાર્પણ સંપન્ન થરાદ તાલુકા પંચાયત જ્યારે તાલુકા પંચાયત અસ્તિત્વમાં આવી ત્યારે આ મકાન બની ગયું। વર્ષો પહેલાં લગભગ 50-55 વર્ષ પહેલાં જરી હતું 15ના ફ્લડમાં, જે બિલકુલ ડેમેજ થઈ ગયું, જે ગામની માગણી હતી પણ સરકારે ફરી જ માગણી સ્વીકારી અને મારે તો ધન્યવાદ આપવા પડે મારા બાંધકામ વિભાગ કે મેં કઈ સાલે જેનું લોકાર ખાતમુહૂર્ત શરૂ કર્યું ખૂબ ઝડપી આ કામ પૂરું થયું છે, જેથી અહીંના અમારા અધિકારી પદાધિકારીને અહીં કામ કરવા માટે આપતા પ્રજાજનોને એટલી સરળતા રહેશે, જ્યારે ભૌતિક સુવિધા ઉત્પન્ન થાય, જે ભૌતિક સુવિધા જ્યારે પ્રાપ્ત થાય છે ત્યારે કામમાં પણ એટલી ઝડપ આવે છે। એટલે જે ફેરફારથી રાજ્ય સરકારે મિત્રો પૂરી કરી છે, અહીંના જનપ્રતિનિધિ તરીકે રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને પંચાયત મંત્રીશ્રીનો મિત્રો આભાર માનો છો, જ્યારે આજે નવું ભવન બન્યું છે આમ તો અમે અમારી આપણી ધાર્મિક વિધિ પ્રમાણે મુહૂર્ત પણ હાથ પી દીધું કે જેથી કરીને લોન્ચિંગ ક્યારે ગમે ત્યારે થાય લોકાર્પણ, પણ એમ કે વિધિ પૂરી થાય કથા પણ કરાવી હતી અને આ ચોમાસામાં કોઈને બેસવામાં ગોળ ન પડે એ માટે શરૂઆત કરવાની હતી, પણ રાજ્યની સરકારે બહુ ત્વરિત નિર્ણય લઈને રાજ્યના મુખ્યમંત્રીશ્રીના હાથે અને રાજ્યના પંચાયત મંત્રીશ્રીના હાથે જ્યારે બીજું લોકાર્પણ કર્યું છે ત્યારે મુખ્યમંત્રીનો હૃદયથી દિલથી આભાર માનું છું અને તાલુકાના તમામ પ્રજાજનોને આની જે લાભ લેવાનો છે એ લાભ અહીંથી મળશે, કામમાં ગતિ આવશે અને મારા અધિકારી કર્મચારીઓ પણ જ્યારે ભવન ચાલુ બન્યું છે ત્યારે ખૂબ સારી રીતે કામ કરી એવી આ તકે મિત્રો સાહેબને શુભેચ્છા પાઠવું છું, આભાર।